युवा मोर्चा प्रमुख रणधीर सिंह पटेरिया, अपना तालुका भाजपा प्रभारी लालूभाई ठाकुर एवं महामंत्री मयूरभाई डाभी सौ ने मांडव तालुका भाजप युवा मोर्चा वती स्वागत करिए छे। सर्व मेहमान स्थान स्टेज पर लई जशे। आमंत्रित मेहमानों ने जेम नाम बोलाय तेम स्टेज ऊपर आवा विनंती। तमाम आमंत्रित मेहमानों ने जेम जेम नाम बोलाय छे तेम तेम स्टेज ऊपर आवा विनंती। हर्षद तालुका पंचायत ना प्रमुख श्री कारोबारी चेयरमैन पसा भाई, तालुका पंचायत ना उपप्रमुख श्री हाजर हो तो ये पर स्टेज ऊपर પોતાનું સ્થાન લેશે। न्याय समिति ना चेयरमैन तालुका पंचायत ना हो तो ये पर પોતાનું સ્થાન स्टेज ऊपर લેશે। भारत माता की वंदे वंदे। बे जिला सदस्य भिखाभाई वाघेला, बाबूलाल पटेल, जिला अनुसूचित जाति मोर्चा ना प्रमुख धीरज भाई राठौर ने विनंती करूं के स्टेज ऊपर પોતાનું સ્થાન લેશે। मनुभाई पावरा प्रदेश शिक्षण सेल ना संयोजक मनुभाई पावरा ने पण विनंती करूं के स्टेज ऊपर પોતાનું સ્થાન। कीर्तिबेन आचार्य आई गया। तालुका भाजपना बन्ने महामंत्री श्री, पूर्व प्रमुख जिला पंचायत ईश्वरभाई सोलंकी ने पण विनंती करूं के स्टेज ऊपर પોતાનું સ્થાન લેશે। कौशिक भाई ठाकुर, प्रवीण सिंह झाला। दरेक जण પોતાનું સ્થાન લઈ લેશો। अपने सब बे हाथ जोड़ी ने बोलो भारत माता की वंदे वंदे वंदे। चलो आप आज रोज आज ना कार्यक्रम की शुरुआत करता पहला आज रोज तारीख 8 मंगलवार ना रोज मांडल मुकामे भारतीय जनता मोर्चा युवा अमदावाद जिला द्वारा युवा सरपंच श्री तथा सभ्यश्री आज ना दिवसे सौ मांडल तालुका युवा मोर्चा ना टीम आवकारे छे। दीप प्रागट्य करशे। डायस ऊपर विराजमान आमंत्रित मेहमानों ने विनती करीस के आज ना आ कार्यक्रम ने दीप प्रागट्य करी खुल्लू मुकशे। भारत माता की भारत माता की भारत माता की। हवे आपणे कार्यक्रम ने आगळ वधारता स्वागत प्रवचन युवा मोर्चा अमदावाद जिला संगठन प्रमुख रणधीर सिंह पटेरिया आवशे अने स्वागत प्रवचन करशे। बोलो भारत माता की भारत माता की। जरे जरे बोलवानो मौको मळे त्यारे चोक्कस कहू छू जयरे भारत माता नो जयघोष करिए त्यारे देशभक्ति नी भावना थी बे मुट्ठी वाली अने हाथ ऊंचा करी आपणे भारत माता नो जयघोष करो छू। बोलो भारत माता की भारत माता की।
वंदे वंदे जय श्री राम जय श्री राम। आभार मंडल तालुका युवा सरपंच अने सभ्यश्रीना सन्माननो कार्यक्रम में उपस्थित अपना सौना मार्गदर्शक अने जेना मार्गदर्शन अने नेतृत्व में अमदावाद जिल्ला में सौ प्रथम वक्त 34 मांथी 30 जिल्ला पंचायत सीट जीतवानो जेने माथे श्रेय जाय छे एवा स्वभावे सरल अपना जिल्ला भाजपना अध्यक्ष गिरीबापू जेमनी पासेथी हूँ काम करता शीख्यो काम कई रीते करवू नीचेना कार्यकर्ताओ जोड़े कई रीते प्रेम थी काम करवू ए रीते जेमने मने काम शीखवाड्यू छे एवा पूर्व जिला युवा मोर्चाना प्रमुख पूर्व जिला पूर्व प्रदेश युवा मोर्चाना उपाध्यक्ष अने हालमा पण अमारू मार्गदर्शन करे छे एवा जिला युवा मोर्चाना प्रभारी महामंत्री श्री नवदीपसिंहजी डोडिया जेमने युवा मोर्चामां काम करता करता जिला युवा मोर्चाना महामंत्रीमांथी पार्टीना महामंत्री तरीके काम करवानो पार्टीए मोको आप्यो छे एवा अहींयाना पार्टीना जोन प्रभारी एवा मयूरभाई डाभी बने जिला सदस्य श्रीओ मंडल भाजपना प्रमुख श्री दशरथ भाई जेमनी सक्रियता अहींया विस्तार में सौथी वधारे छे एवा अहींना प्रभारी जिला भाजपना मंत्री एवा राजूभाई ठाकोर जिल्लाना मंत्री बेन श्री कीर्तिबेन अपना प्रदेश शिक्षण सेलना अपना इंचार्ज एवा पावरा साहेब प्रदेश बक्षीपंच मोर्चा में आगेवान एवा महेश भाई जिल्ला माथी जेने अहींया कारोबारी ना चेयरमैन अपना तालुकाना पसाभाई प्रमुख महेश भाई सौ चूंटायेला सदस्य श्रीओ मारी जेम जे अनुसूचित मोर्चाना जिल्लाना प्रमुख छे एवा धीरज भाई अने सौ मंचस्थ महानुभव जारे प्रदेशमांथी कार्यक्रम मळ्यो के युवा सरपंच अने सदस्य श्रीओनुं सन्मान करवानुं छे त्यारे एक विचार आव्यो के नया विकास नई बात होगी नया विकास नई बात होगी जब अपने क्षेत्र की बागडोर युवा नेतृत्व के हाथ होगी। आज ना कार्यक्रम में जे सदस्यों ने सरपंच श्री उपस्थित छे आपड़ा देशना वड़ा प्रधान मोदी साहेब गृहमंत्री अमित शाह साहेब अपना लोकलाड़ीना मुख्यमंत्री भूपेन्द्र भाई पटेल साहेब अपना प्रदेश ना अध्यक्ष एवं सी आर पाटिल साहेबे जे विकास नी राजनीति नो जे महायज्ञ शुरू कर्यो छे तेमा हूँ आप सौ ने युवा मोर्चा ना अध्यक्ष तरीके युवा सरपंच श्री और सदस्य श्री ने एमना जोड़वा ने एमनी आ महायज्ञ में जोड़वा आह्वान करवा माटे आयो छु। आवनारी चूंटणी में 2022 में विधानसभा की चूंटणी आवानी छे त्यारे पार्टी तो एनी रीते काम करे छे पण जिला युवा मोर्चा ना अध्यक्ष तरीके मारी लागणी छे કે આ સીટની જીત જ્યારે કોઈને જાય ત્યારે યુવા મોરચાના મારા કાર્યકર્તાઓ અને મારા જે યુવા સરપંચ અને સહયો ઉપસ્થિત છે એ સૌને જાય એ રીતે આગામી દિવસમાં આપણે સૌ સાથે મળીને કામ કરવાનું છે। જ્યારે જ્યારે પ્રદેશમાં જઉં એક જિલ્લાના પ્રતિનિધિ તરીકે જિલ્લા યુવા મોરચાનું ગૌરવ વધે જિલ્લા યુવા મોરચાના પ્રમુખ તરીકે મારું માથું ઊંચું થાય એમાં જો સૌથી મોટો શ્રેય હોય તો અહીંયા માંડલ તાલુકાના યુવા મોરચાના કાર્યકર્તાઓ ને એના પાર્ટીના સૌ હોદ્દેદારોને ચાહે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ હોય કોરોના કાળમાં ત્યારે પણ અહીંયા પાર્ટી અને યુવા મોરચાએ 120 થી પણ વધારે બોટલ કરીને એક સેવાનું ભગીરથ કાર્ય કર્યું। મને એ પણ કહેતા આનંદ થાય છે
કે જ્યારે જ્યારે યુવા મિત્ર અભિયાન વિસ્તારક યોજના તરીકે થઈ ત્યારે અમદાવાદ જિલ્લો એકમાત્ર એવો જિલ્લો છે કે જેને પાંચે પાંચ વિધાનસભામાં 1000થી પણ વધારે યુવાનો પાર્ટીમાં જોડ્યા હોય એનો શ્રેય પણ આપ સૌને જાય છે. વધારે કંઈ નહીં કહેતા આપણને વડીલો માર્ગદર્શન આપવાના છે, પણ યુવા મોરચાને કાગે કાયમ પાર્ટીમાંથી પણ કામ આવે, પ્રદેશ યુવા મોરચા જિલ્લા યુવા મોરચામાંથી પણ કામ આવે અને સતત કામ કરવાનું થાય. તારે એક વાત કહી અને હું મારી વાત પૂરી કરીશ. હિંમત કરને વાલો કી કભી હાર નહીં હોતી, હિંમત કરને વાલો કી કભી હાર નહીં હોતી, લહેરો કે લહેરો સે ડર કે નૈયા પાર નહીં હોતી, નન્ની ચિડિયા જબ દાના લેકે ચલતી હૈ, દીવાર પર ચડતી 100 બાર ફિસલતી હૈ, ચડકર ગિરના ગિરકર ચડના આખિર મેં ઉસકી મહેનત બેકાર નહીં હોતી, કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. ભારત માતા કી જય, વંદે માતરમ. રણધરજીનો ખૂબ ખૂબ આભાર. હવે આગળનો કાર્યક્રમ આવનાર મહેમાનોનું સ્વાગત કરશું. સ્ટેપ બાય સ્ટેપ જેના નામ બોલાય તે આવી અને મહેમાનોનું સ્વાગત કરશે. આપણા અમદાવાદ જિલ્લાના સંગઠન પ્રમુખ શ્રી હર્ષદગીરી ગોસાઈનું સન્માન કરશે આપણા રણધીરસિંહ તેમજ તેઓની ટીમ. રણધીરસિંહ તથા તેઓની ટીમ આવીને રણધીરસિંહ નરેશભાઈ યુવા મોરચાના પ્રમુખ બે હાથે તાળીઓના ગડગડાટથી બોલો ભારત માતા કી. હવે પછીથી આપણા તાલુકા યુવા મોરચાના પ્રમુખ નરેશભાઈ ભરવાડ એમની પરંપરાગત ભરવાડ સમાજની શૈલી પાઘડી, એમની લાકડી અને બંડીથી હર્ષદગીરી ગોસ્વામીનું સન્માન કરવા જઈ રહ્યા છે ત્યારે આપણે સૌ માંડલ તાલુકાના કાર્યકરો તાળીઓના ગણગાડાથી વધાવીશું. જિલ્લા યુવા મોરચાના પ્રમુખ રણધીર હવે પછીથી અમદાવાદ જિલ્લાના મહામંત્રી નવદીપભાઈ ડોડિયા નું સ્વાગત કરશે શાલા બહાદુરસિંહ. મયુરભાઈ ડાભી જિલ્લા મહામંત્રીનું બુકે આપી અને સ્વાગત કરશે રાકેશભાઈ પટેલ યુવા મોરચાના તાલુકા ભાજપના ઉપપ્રમુખ. મયુરભાઈ ડાભીનું બુકે આપી અને રાકેશભાઈ આપણી વચ્ચે હાલતમાં જ પ્રદેશ યુવા મોરચાના મંત્રી અને અમદાવાદ જિલ્લાના પ્રભારી શૈલેષભાઈ નાઈ આવ્યા છે.
तो हूँ કાળુભાઈ પટેલ युवा मोर्चा તાલુકાના मंत्री એમને विनती करू के बुके आपी અને એમનું स्वागत करशे। अपना जिला युवा मोर्चा ना प्रमुख रणधीर सिंह पटेरिया नु स्वागत, अपना युवा मोर्चा ना तालुका ना प्रमुख नरेश भाई भरवाड़ एमने बंडी अने एमनी लाकड़ी परंपरागत संस्कृति जे छे एनाथी स्वागत करवा मागे छे। तो नरेश भाई भरवाड़ ने विनती करू रणधीर सिंह पटेरिया नु युवा मोर्चा ना प्रमुख नु पागड़ी बंडी अने लाकड़ी आपी अने स्वागत करशे। आपणे सौ ताळियों ना गड़गड़ाट थी वधारे રાજુભાઈ ઠાકોર આપણા મંડળ તાલુકાના પ્રભારી છે અને જિલ્લાના મંત્રી છે એમને બુકેથી સ્વાગત કરશે કૌશિકભાઈ સોલંકી। એવા જ આપણા જિલ્લાના મંત્રી કીર્તિબેન આચાર્ય નું બુકે આપીને સ્વાગત કરશે કેતનભાઈ ગમારા। तालुका भाजपना प्रमुख दशरथ भाई पटेल नु बुके आपी स्वागत करशे महेश भाई देवी पूजक। सब आपणे ताळियों थी बधा। એવા જ પ્રદેશ શિક્ષણ સેલના સંયોજક અને શિક્ષણ બોર્ડના માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્ય મનુભાઈ પાવરાનું સ્વાગત કરશે વનરાજભાઈ સિંધવ બુકે આપી। એવા જ આપણા જિલ્લા પંચાયતના સીતાપુરના સદસ્ય બાબુલાલ પટેલનું બુકે આપી અને પારસભાઈ રાવલ સ્વાગત કરશે પારસભાઈ રાવલ। महेश भाई पटेल तालुका पंचायत ना प्रमुख एमनु बुके आपी स्वागत करशे रणजीत भाई ठाकोर। महेश भाई पटेल तालुका पंचायत ना प्रमुख रणजीत भाई बुके आपीने स्वागत करशे ताळियों थी वधावशुं आपणे। एवा ज पासळ सुशीलाबेन ठाकोर तालुका पंचायत ना उपप्रमुख एमनु बुके आपी स्वागत करशे जयमीन पटेल। अपना तालुका पंचायत ना कारोबारी चेयरमैन परसोत्तम भाई जादव नु स्वागत करशे कृपाल भाई ठक्कर बुके आपी। ईश्वर भाई सोलंकी पूर्व जिला पंचायत प्रमुख एमनो बुके आपी स्वागत करशे मेला भाई देसाई। બસ મણીભાઈ પટેલ એડીસી બેંકના ડિરેક્ટર શ્રી એમનું બુકે આપી સ્વાગત કરશે ચિરાગભાઈ ઠક્કર। ધીરજભાઈ રાઠોડ અમદાવાદ જિલ્લા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ એમનું બુકે આપી સ્વાગત કરશે ભાર્ગવભાઈ દરજી। કૌશિકભાઈ ઠાકોર એમનું બુકે આપી સ્વાગત કરશે કૌશિકભાઈ। પ્રવીણસિંહ ઝાલા
એમનો બુકે આપી સ્વાગત કરશે ભાવેશભાઈ ઠાકોર, ડીઆઈ પટેલ ચેરમેન શ્રી એપીએમસી માંડલ એમનું બુકે આપી સ્વાગત કરશે નીરવભાઈ દરજી. હવે સ્વાગતનો કાર્યક્રમ અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. હવે હું વિનંતી કરીશ કે આજના કાર્યક્રમને આપણા જિલ્લાના મહામંત્રી મયુરભાઈ ડાભી અને આપણા ઝોનના ઇન્ચાર્જ એવા મયુરભાઈ ડાભી આ કાર્યક્રમને અનુરૂપ એ માર્ગદર્શન. ભારત માતા કી વંદે. આપણા જિલ્લાના અશસ્વી અધ્યક્ષ માન્ય શ્રી ગિરિબાપુ તેમજ જિલ્લાના મારા સાથી મહામંત્રી ભાઈ શ્રી નવદીપભાઈ, જ્યારે આ માંડલ તાલુકામાં યુવા સરપંચ સંમેલન અને સભ્યનું આટલી મોટી વિશાળ સંખ્યામાં હોય ત્યારે તેમાં ઉપસ્થિત મંચસ્થ સૌ મહાનુભાવો અને દરેક ગામમાંથી પધારેલા સરપંચશ્રી સભ્યશ્રી અને સંગઠનના તમામ હોદ્દેદારો, માતાઓ વડીલો તથા બહેનો, ખાસ તો આટલી મોટી વિશાળ સંખ્યામાં સરપંચ અને સભ્યો જ્યારે અહીંયા ઉપસ્થિત છે તો આવનાર ઇલેક્શનમાં માંડલમાંથી આપણે સૌથી વધુ લીડ આપી અને વિરમગામ વિધાનસભા જે પણ કમળ લઈને આવે એને આપણે જંગી બહુમતીથી વિજય બનાવી અને વિરમગામ વિધાનસભાનું કમળ એ માન્ય પાટીલ સાહેબ અને આપણા મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલને અર્પિત કરીએ તેવી હું આપ સર્વે પાસેથી આશા રાખું છું અને વિનંતી કરું છું. જમીર કો જિંદા રખ, કબીર જિંદા રખ, સુલતાન ભી બન જાય તો દિલ મે ફકીર જિંદા રખ, હોંસલો કે તરકલ મે કોશિશ કા વો તીર જિંદા રખ, હાર જા ચાહે જિંદગી મે સબ કુછ મગર ફિર ભી જીતને કી ઉમીદ જિંદા રખ. ભારત માતા કી જય, વંદે માતરમ. ખૂબ ખૂબ આભાર મયુરભાઈએ, બહુ ટૂંકી વાતમાં ઘણું બધું કહી દીધું છે. હવે એક સ્વાગત રહી ગયું તો આપણા ન્યાય સમિતિના ચેરમેન રેવાભાઈ પરમારનું નીરવભાઈ દરજી બુકે આપીને સ્વાગત. એક હમણાં આપણા તાજેતરમાં આપણી વચ્ચે પેલા પૂર્વ કારોબારી ચેરમેન જોડાના છે દાનભા ચાલા, એમને બુકે આપીને વિનંતી કરું નરેશભાઈને કે ગિરિબાપુને જોડે રાખી નવદીપભાઈને અને એમનું સ્વાગત સન્માન કરે. કાર્યક્રમને આગળ વધારતા હવે હું વિનંતી કરીશ જિલ્લાના મહામંત્રી, પૂર્વ પ્રદેશ યુવા મોરચાના ઉપાધ્યક્ષ અને યુવા મોરચાના પ્રભારી એવા આપણા જ વિસ્તારના યુવા નેતા નવદીપસિંહ ડોડિયાને વિનંતી કરું કે આજના આ કાર્યક્રમને સંબોધ. ભારત માતા કી, ભારત માતા કી. વેલા બિહાર દીધા શું બધા નરેશ મિત્રો, જિલ્લાના અધ્યક્ષ આપણી વચ્ચે ઉપસ્થિત હોય ત્યારે રાષ્ટ્રવાદી વિચારધારા સાથેની આ ટોળીમાં જ્યારે ભારત માતાનો જયકારો કરવાનો હોય ત્યારે આવો ઢીલો પોચો જયકારો ના ચાલે. બોલો, ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે.
भारतीय जनता युवा मोर्चो अमदावाद जिल्लो अने अमाय मांडल तालुकाना आ सरपंचश्रीओना सभ्यश्री अने सरपंचश्रीओना सन्माननो कार्यक्रम में आपणी वच्चे उपस्थित जेम जिल्लाना युवा मोर्चाना अध्यक्षे कीधुं के गत स्थानिक स्वराजनी चूंटणी में जेमने जिल्ला पंचायत 30 विजेता बनाई छे एवा ए जिल्ला पंचायतनी साथे साथे अमदावाद जिल्लामां आवती तमाम नगरपालिकाओ अमदावाद जिल्लामां आवती तमाम तालुका पंचायतना विजेता बनावनार एवा शिल्पकार एवा आपणा सौना मार्गदर्शक आपणा सौना वाली तरीकेनी भूमिका निभावता हमेशा एवा जिल्लाना भारतीय जनता पार्टीना यशस्वी अध्यक्ष आदरणीय गिरिबापू अपना विस्तार ना सौ साहेब ना नाम है उलामणा साहेब ना नाम है जानीता गुजरात प्रदेश शिक्षण सेल ना कन्वीनर आदरणीय पावरा साहेब मारे साथी महामंत्री युवा मोर्चा माथी ज काम करता करता आज पार्टी ना महामंत्री सेवा भाई मयूरभाई डाभी प्रदेश युवा मोर्चा ना मंत्री ना अपना जिल्ला ना प्रभारी भाई शैलेष भाई अमारी जिल्लानी टीमना बेन कीर्तिबेन आ विस्तारना प्रभारी अने जिल्लानी अमारी टीमना भाई राजूभाई ठाकोर मंडलना प्रमुख भाई दशरथ भाई महामंत्री श्री प्रवीण सिंह महामंत्री श्री कौशिक भाई जिल्लाना सदस्य श्री बाबू काका भाई भीखा भाई अनुसूचित मोर्चाना जिल्लाना प्रमुख भाई धीरज भाई तालुका पंचायतना प्रमुख महेश भाई भाई पसा भाई सामाजिक न्याय समिति चेयरमैन श्री जिला पंचायत ना पूर्व अध्यक्ष ईश्वर भाई मंच पर उपस्थित सौ सन्माननीय आगेवानों आप सौ प्रिय कार्यकर्ता मित्रों कार्यक्रम की शोभा वधारा पधारेला आ मांडल तालुकाना सरपंचश्रीओ सभ्यश्रीओ मारा वडीलो माताओ बहनों मित्रों सौ प्रथम तो आज आंतरराष्ट्रीय महिला दिवस छे एनी आप सौने खास करीने मारी माताओ बहनों ने मारी खूब खूब शुभेच्छाओ साथे साथे आ कार्यक्रम ने जेने स्वरूप आप्युं छे एवा मांडल युवा मोर्चानी टीम नरेश भाई अने एमनी टीम ने पण जिल्ला वती हृदयपूर्वक नी खूब खूब शुभेच्छाओ साथे साथे हमणां ज आ स्थानिक स्वराज नु चूंटणी जीती पोताना गाम माथी सरपंच तरीके पोताना गाम माथी सभ्य तरीके जे नव युवानो जीत्या छे एमना माटे जेम भाई रणधीर भाईए शेर थी शुरुआत करी भाई मयूर भाईए पण शेर थी शुरुआत करी तो मैं पण युवा मोर्चा मां काम कर्युं छे तो हूं पण एक शेर थी शुरुआत करीश के हम भी दरिया है हम भी दरिया है हमें अपना हुनर मालूम है हम भी दरिया है हमें अपना हुनर मालूम है जिस तरफ भी चल पड़ेंगे रास्ता हो जाएगा जिस तरफ भी चल पड़ेंगे रास्ता हो जाएगा साथ साथ आप सब जारे भारतीय जनता पार्टी ना आ कार्यक्रम में आयो छो त्यारे त्यारे भारतीय जनता पार्टी ना एक मंत्र छे सौनो साथ सौनो विकास અને સૌનો વિશ્વાસ તો ખાસ કરી આ સરપંચશ્રીઓનું સન્માનનો કાર્યક્રમ છે આ સભ્યશ્રીઓના સન્માનનો કાર્યક્રમ છે ત્યારે મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે તમે જે ગામના હોય જે વિસ્તારના હોય એ ગામમાં રોડ રસ્તા વિકાસના કામો તો ઘણા થશે આ સરકાર ખૂબ ગ્રાન્ટ આપતી હોય છે એ તમારી જાગૃતતાથી એ પોતાના વિસ્તારના પોતાના ગામમાં વિકાસના કામો તો તમે કરજો પરંતુ સાથે સાથે એક આપણને આશીર્વાદ મળે એવા કામો જે સરકારશ્રીની યોજનાઓ જે હોય છે એ મા કાર્ડ હોય એ આયુષ્યમાન કાર્ડ હોય એ વૃદ્ધ પેન્શનની યોજનામાં હોય એ વિધવા પેન્શનનું કામ હોય એ ઉજ્જવલા ભારતનું કામ હોય આવી ઘણી યોજનાઓનો અભ્યાસ કરી અને તમારા ગામમાં અને તમારા વિસ્તારમાં તમે ઘેર ઘેર જઈ જે કોઈ આવા બાકી લાભાર્થીઓ રહી ગયા હોય એમાં ગરીબ કલ્યાણ મેળાય થતા હોય છે અહીં તાલુકા પંચાયતની કચેરી છે અહીં મામલતદારની કચેરી છે તમે ત્યાં જઈ અને
आशीर्वाद आपने मले एवा गरीब लोकोना काम छेवाड़ाना लोकोना काम करशो तो तमने भविष्य में आ अत्यारे तो जीती गया परंतु पांच वर्ष के दस वर्ष के पंदर वर्ष पछी पण ए गामना लोको ए घरना लोको तमने याद करशे के आ सरपंचश्री हता आ सभ्यश्री हता त्यारे मारू आमने वृद्ध पेन्शन नु कार्ड कढाई दीधुं हतुं आमने मारू विधवा पेन्शन नु कार्ड कढाई दीधुं हतुं आमने मारे ऑपरेशन करवानुं हतुं तो मारी पासे मां कार्ड हतुं तो आवा लोक उपयोगी काम करो हूँ तमने एक उदाहरण आपू के मारा वोर्ड नंबर छ मां विरमगाम मां एक लालभाई सोनी छे एमना वाइफ काउंसिलर छे बापू विभाबेन सोनी ए आजे जे सरकार श्रीनी योजना छे आजे आंतरराष्ट्रीय महिला दिवस छे त्यारे अमने एक ग्रुप नी जे एक लोन आपवानी जे सिस्टम चालती होय छे एक योजना छे एमां गरीब महिलाओं भेगी थाय एक ग्रुप बनावे ने एमांथी सरकार श्री अमने सबसिडी आपती होय छे लोन आपती होय छे अमने कई काम करवा माटे नी तो अमने विस्तार मांथी वोर्ड नंबर 6 मांथी आजे 25 एवी महिलाओं हती के जेमने एडीसी बैंक ना माध्यम थी अमने चेक वितरण नो कार्यक्रम कर्यो સાથે સાથે આપને ખબર હશે કે આખા વોર્ડમાં ઘેર ઘેર ફરે છે ઘરે ઘરે જઈને માં કાર્ડનું કામ હોય આયુષ્માનનું કામ હોય એ વૃદ્ધવા વિધવા પેન્શનનું કામ હોય વૃદ્ધ પેન્શનનું કામ હોય આ બધા જ ઘેર ઘેર જાય છે એનો લોકસંપર્ક કરે છે એનાથી બે ફાયદા થતા હોય છે લોકસંપર્કે થાય અને લોકોના કામે થતા હોય છે તો મારી આપને સૌને વિનંતી છે કે આપ પણ સરપંચ થઈ ગયા સભ્ય થઈ ગયા તો ગામ લોકોએ આપણા ઉપર વિશ્વાસ મૂકીને આપણને સરપંચ બનાવ્યા છે સભ્ય બનાવ્યા છે ત્યારે આપણી પણ ફરજ આવે કે આપણે પણ લોકો વચ્ચે રહેવું પડે લોકોના જે કંઈ કામ પડતા હોય ગરીબો વચ્ચે જવું પડે જેને જે કામ પડતું હોય એ સેવાના માધ્યમનું કામ કરી અને આપણે આપણા ગામમાં સારામાં સારું કામ કરીએ એવી મારી આપ સૌને વિનંતી છે સાથે સાથે આપ સૌ રાષ્ટ્રવાદી વિચારધારાની પાર્ટીના આજના કાર્યક્રમમાં વધાર્યા છે ત્યારે આપણા આગેવાનો ગિરિબાપુ કહેતા હોય છે કે આ પાર્ટી કેવી છે તો કે શેમાં માને છે તો કે નેશન ફર્સ્ટ પાર્ટી નેક્સ્ટ અને સેલ્ફ લાસ્ટ એ નેશન ફર્સ્ટમાં માનનારી પાર્ટી છે સર્વપ્રથમ આ પાર્ટી માટે શું હોય તો દેશ દેશનું જયારે કામ પડવામાં આવે ત્યારે બીજું કામ બધું પડતું મૂકી દેવાનું હમણાં જ આપણે જોતા હશું ઓપરેશન ગંગા યુપીમાં પાંચ રાજ્યોના ઇલેક્શન ચાલતા હતા તેમ છતાં આપણા માન્ય મોદી સાહેબ હોય આપણા અમિતભાઈ શાહ સાહેબ હોય એ આપણા જ વિસ્તારના આપણા જિલ્લાના જ 14 એવા યુક્રેનમાં વિદ્યાર્થીઓ હતા એ ઓપરેશન ગંગાના માધ્યમથી એ પોતાના ઘેર પરત ફર્યા છે પાંચ રાજ્યોમાં ઇલેક્શન ચાલતું હતું તેમ છતાં નેશન ફર્સ્ટ દેશનું કામ આવ્યું આપણા દેશના નાગરિકો યુક્રેનમાં ફસાયા છે તો પાર્ટી બીજા નંબરે છે પહેલા દેશનું કામ છે તો એ બધા જે 14 એ યુક્રેનમાં વિદ્યાર્થીઓ હતા એને ઓપરેશન ગંગાના માધ્યમથી પોતાના ઘેર પરત ફર્યા છે પાર્ટી નેક્સ્ટ બીજા નંબરે પાર્ટીનું વિચારવાનું અને સેલ્ફ લાસ્ટ આપણે સદે આપણે પોતે છેલ્લે વિચારવાનું તમને બધાને ખબર છે કે બીજી બધી પાર્ટીઓ શું કરે છે એમાં બધે ઊંધું હોય છે સેલ્ફ ફર્સ્ટ થઈ જાય પાર્ટી સેકન્ડ થઈ જાય અને દેશ લાસ્ટ નેશન લાસ્ટ એટલે આપ સૌને મારી વિનંતી છે કે જે પ્રમાણે અહીંથી આપણા આગેવાનો તમે વહેલા આવીને બેસી ગયા છો મોડું પણ થશે હજુ સન્માનનો કાર્યક્રમ છે આપણે ગિરિબાપુને સાંભળવાના છે ત્યારે વિશેષ નથી કંઈ કહેતો પરંતુ મંજિલે ઉન્હી કો મિલતી હે જિનકે સપનો મેં જાન હોતી હૈ મંજિલે ઉન્હી કો મિલતી હૈ જિનકે સપનો મેં જાન હોતી હૈ પંખો સે કુછ નહીં હોતા હોસલો સે ઉડાન હોતી હૈ આપ સૌ પોતાના ગામમાં પોતાના વિસ્તારમાં આ સરકારશ્રીઓના જે યોજનાઓનો લાભ જે હોય છે લઈ છેવાડાના માનવી સુધી પહોંચાડો એવી અપેક્ષા સાથે આપ સૌનો આભાર ફરી એકવાર ભાઈ નરેશભાઈ અને યુવા મોરચાની સૌ ટીમને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ સાથે આપ સૌનો આભાર ભારત માતા કી જય વંદે માતા ખૂબ ખૂબ આભાર નવદીપસિંહ ડોડિયા હવે હું વિનંતી કરીશ આપણા જિલ્લાના અધ્યક્ષ જેમનો હું ટૂંકમાં પરિચય આપું કે અમદાવાદ જિલ્લા પંચાયતના બે વખત સભ્ય તરીકે પણ રહ્યા છે શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે પણ સેવા આપી છે બારેજા નગરપાલિકાના સભ્ય તરીકે પણ જેમને સેવા આપી છે પ્રદેશ યુવા મોરચામાં પણ જેમને કામ કર્યું છે પ્રદેશ પક્ષીપંચ મોરચામાં પણ જેઓએ કામ કર્યું છે વર્ષો સુધી અને પ્રદેશના મંત્રી તરીકે પણ એમને ઘણા વર્ષો સેવા આપી છે અરવલ્લી જિલ્લાના પ્રભારી તરીકે પણ એમને કામ કર્યું છે એવા આપણા અત્યારે હાલ આપણા અમદાવાદ જિલ્લાનું ગૌરવ યશસ્વી અધ્યક્ષ
હરસદગીરી ગોસ્વામી સાહેબને હું વિનંતી કરીશ આવે અને આ માંડલ તાલુકાના યુવા સરપંચો અને સભ્યોના સન્માનવાના કાર્યક્રમને સંબોધે હરસદગીરી ગોસ્વામી સાહેબ. ભારતીય જનતા યુવા મોરચા પ્રદેશના માર્ગદર્શનથી સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર સરપંચ તથા ગામના સભ્ય પદે ચૂંટાયેલા પાર્ટીના કાર્યકર્તાઓના આ સન્માન કાર્યક્રમની અંદર માંડલ ખાતે યોજાયેલા કાર્યક્રમની અંદર આપણા સૌની વચ્ચે ઉપસ્થિત જિલ્લા યુવા મોરચાના અધ્યક્ષ ભાઈ શ્રી રણધીરસિંહ, જિલ્લા યુવા મોરચાના પ્રભારી ભાઈ શ્રી શૈલેષભાઈ, અમદાવાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી અને યુવા મોરચાના પ્રભારી ભાઈ નવદીપભાઈ, ભાઈ મયુરભાઈ, માંડલ તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી દશરથભાઈ, માંડલ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રભારી અને જિલ્લા ભાજપના મંત્રી ભાઈ શ્રી રાજુભાઈ, જિલ્લાના મંત્રી બેન શ્રી આચાર્યબેન, પ્રદેશ શિક્ષક સેલના કન્વીનર ભાવના સાહેબ, મંચ ઉપર ઉપસ્થિત સૌ પાર્ટીના આગેવાનો, આપ સૌ વિશાળ સંખ્યાની અંદર ઉપસ્થિત પાર્ટીના શુભેચ્છકો, યુવાન સદસ્ય મિત્રો અને માતાઓ અને બહેનો, મિત્રો, યુવા મોરચાનો કાર્યક્રમ છે. મારી પહેલા જેટલા મિત્રો ઊભા થયા બધા એ નાનું મોટું શહેર શાયરી કરીને વાતની શરૂઆત કરી, એટલે મને એવું થયું, આમ તો હું યુવા મોરચામાં કામ કરીને આવ્યો છું ઘણા વર્ષો, એટલે મને એવું થયું કે યુવાનોને આ વાત પસંદ હોય છે, કદાચ થોડી યુવાનોની સભાની અંદર, યુવાનોની મિટિંગની અંદર આવી વાત મૂકીને કોઈ વાતની શરૂઆત કરીએ તો યુવાનોની અંદર જુસ્સો આવતો હોય છે અને યુવાનોની અંદર કામ કરવાની પ્રેરણા મળતી હોય છે. યુવાનોનો ગ્રાસ્પિંગ પાવર એટલો ઊંચો હોય છે કે એક નાનકડી શહેર નાનકડી વાતની અંદર ઘણું બધું સમજી શકતો હોય છે. એટલા માટે આ યુવા મોરચાનો કાર્યક્રમ છે. યુવાનો એકત્ર થયા છે ત્યારે એક માખનલાલ ફોતેદાર નામના એક કવિ આપણા દેશની અંદર થઈ ગયા. એમણે એક કવિતા લખી છે, કવિતાની અંદર એમણે એક પુષ્પ પાસે કલ્પના કરી છે. એ કવિતા તમારા બધાની વચ્ચે મૂકું છું. આમ તો યુવાનોને લાગે વળગે એવી કવિતા છે. માખેલાલ ફોતેદારે પોતાની કવિતાની અંદર એક પુષ્પ પાસેની પોતાની કલ્પના રજૂ કરેલી છે. એક પુષ્પ પોતાના જીવનની અંદર કેવી કલ્પના રાખતું હોય છે, પોતે શું કરવા માંગે છે એવું દર્શાવતી આ એક કવિતા છે. ફૂલ પોતે એવું કહે છે કે ચાહ નહીં સુરબાલા કે ગહેનો મેં ગૂંથા જાઉં, ચાહ નહીં સુરબાલા કે ગહેનો મેં ગૂંથા જાઉં, ચાહ નહીં દેવો કે સર પર ચડું, ચાહ નહીં સુરબાલા કે ગહેનો મેં ગૂંથા જાઉં, ચાહ નહીં દેવો કે સર પર ચડું, મુજે તોડ લેનાઓ વનમાલી, મુજે તોડ લેનાઓ વનમાલી, ઉસ પથ પર તોડના ફેંક, માતૃભૂમિ પર શીશ ચડાને જીસ પથ જાવે વીર અનેક. દેશની અંદર કવિઓ એક કોમલ પુષ્પ પાસે આવી અપેક્ષા રાખતા હોય છે. એ ફૂલ એવું કહે છે કે મારે કોઈ સ્ત્રીને વેણીની અંદર થઈને એના માથાનો શૃંગાર નથી બનવું, મારે ભગવાનના માથા ઉપર નથી ચડવું, એ માળી મને તોડીને એવા રસ્તા ઉપર ફેંકી દેજે કે માતૃભૂમિની રક્ષા કરવા માટે જે પથ ઉપર જઈ અને દેશના વીર શહીદો જતા હોય એમના પગ નીચે કચડાઈને પડવું મારા જીંદને ધન્ય માનીશ, આવી કલ્પના દેશના કવિઓ પુષ્પ પાસે રાખે છે. ત્યારે આપણે તો આજે યુવા મોરચાનો કાર્યક્રમ અને યુવા સરપંચો અને યુવા સદસ્યોના સન્માનમાં એકત્ર થયા છીએ. પુષ્પ પોતે ખૂબ કોમળ હોય છે, તો પુષ્પ પણ પોતાની જાતને આવી રીતે ધન્ય કરવા માંગતું હોય તો આપણે તો યુવાન છીએ. પુષ્પથી એકદમ વિરોધ દાશાની અંદર આપણે ખૂબ મજબૂત છીએ, પુષ્પ જેવા કોમળ નથી, આપણે ખૂબ મજબૂત છીએ, ધ્યેય સભર છીએ. ભારતીય જનતા પાર્ટી આજે આ ધ્યેયવાદી કાર્યકર્તાઓના સન્માન કાર્યક્રમની અંદર આપ સૌનું સન્માન કરવા પોતે ખૂબ આનંદની લાગણી અનુભવી રહ્યું છે.
मित्रों कोई पण राजकीय पार्टी ना युवा मोर्चा ना आवो विचार आवे के युवानों ना माध्यम थी आ राष्ट्र नी सेवा करवा माटे आ समाज नी सेवा करवा माटे जे युवानो तत्पर छे जे युवानो ऊपर समाजे गामे विस्तारे भरोसो मुक्यो छे आवा युवानो नु सन्मान थाय राजनीति नी अंदर तमे बधा जे मित्रों नु आजे सन्मान थशे ए मित्रों पहेलो पग माडी रह्या छे અને કદાચ મારા ખ્યાલથી યુવા મોરચાએ આજે 35 વર્ષથી નીચેના મિત્રોનું સન્માન રાખ્યું હશે એટલે પાછા મારા વડીલ મિત્રો હોય એવું બધા ના માનતા કે અમારું સન્માન ના કર્યું ભાજપ વાળાએ આ કાર્યક્રમ યુવા મોરચાનો છે એટલે યુવાન મિત્રો હશે જે સરપંચ અને સભ્યો તરીકે જે યુવાન મિત્રો જોડાયા છે ચૂંટાયા છે આવા બધા મિત્રોનો આ સન્માનનો કાર્યક્રમ છે મેં જેમ કીધું એમ કોઈ પણ પાર્ટીની યુવા વિંગને युवा मोर्चा ना आवो विचार आवो ये मात्र राष्ट्रवादी पार्टी ना भारतीय जनता पार्टी नी आ यूथ विंग ना जाओ विचार आई छे अहीं आगळ वडीलो बैठा छे वर्षो थी राजनीति नी अंदर काम करवा वाला लोको हशे कोई बीजी पॉलिटिकल पार्टी ना यूथ विंग ना आवो सूझतुं ज नहीं बाकी नी यूथ विंग नुं शुं काम होय छे तो पार्टी ना कार्यक्रमो आवे त्यारे कार्यकर्ताओं ने एकत्र करवा ભીડ કરવી નારા બોલાવવા આ જ માત્ર કામ હોય છે ત્યારે ભારતીય જનતા પાર્ટી એવી પાર્ટી છે કે એની અંદર જોડાવા વાળા યુવાનોને પણ પાર્ટીની નીતિ રીતિ પ્રમાણે તૈયાર કરવા અને આ જ યુવાનોની અંદરથી આવતીકાલનું નેતૃત્વ ભારતીય જનતા પાર્ટી માટે ઊભું કરવું એટલા માટે ભારતીય જનતા પાર્ટી તમે અહીં આગળ સાંભળ્યું હશે કે જેટલા આગેવાનોના નામ આવ્યા એ બધા આગેવાનો યુવા મોરચામાંથી કામ કરતા કરતા પાર્ટીની અંદર આગળ વધેલા છે અહીંથી તો કાર્યકર્તાને તમે કદાચ નહીં ઓળખો પરંતુ તમે રાજની યુવા મોરચાની ટીમનો વિચાર કરીને જુઓ ને તો વર્ષોથી જેમણે યુવા મોરચામાં કામ કર્યું છે એવા લોકો આજે રાજનું નેતૃત્વ કરી રહ્યા છે એની અંદર સૌથી પહેલું નામ આપણે સૌ જોઈએ ને તો ભારતીય જનતા પાર્ટી બન્યા પછી યુવા મોરચાના સૌથી પહેલા ગુજરાતના અધ્યક્ષ તરીકે આદરણીય ભૂપેન્દ્રસિંહે કામ કરેલું એ આજે રાજ્યના આગેવાન છે એના પછી આદરણીય હરેનભાઈ પાઠક એ યુવા મોરચાના પ્રમુખ હતા એઓ પોતે કેન્દ્રના મંત્રી તરીકે આ રાષ્ટ્રની સેવા કરી ચૂક્યા છે એના પછી બિમલભાઈ શાહ પ્રદીપસિંહજી જાડેજા અમિતભાઈ ઠાકર શંકરભાઈ ચૌધરી જીતુભાઈ વાઘાણી આખી શૃંખલા આ યુવા મોરચાની અંદર કામ કરતા કરતા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પાર્ટીની નીતિ રીતિને સંમતતો હોય છે પાર્ટીની અંદર કેવી રીતે કામ કરવું આ વાતને સંમત હોય આના આધારે ભારતીય જનતા પાર્ટીની અંદર નેતૃત્વ ઊભું થતું હોય છે આજે જે મિત્રો ચૂંટાયા છે ભારતીય રાજનીતિની એક મર્યાદા છે અત્યારે શું કરવા ચૂંટાવવું છે એની ખબર નથી શું બનવા ચૂંટાવવું છે એટલી જ ખબર છે આદરણીય નરેન્દ્રભાઈ જ્યારે આપણા મહામંત્રી હોતા હતા અને યુવા મોરચાના કાર્યક્રમની અંદર આવે ત્યારે એવું કહેતા કે હું યુવા મોરચાના મિત્રોને પૂછું છું કે ભાઈ તમારે શું બનવું છે જીવનમાં એટલે બધા પોતપોતાના મનની અંદર કલ્પના હોય એવું કે મારે જિલ્લાનો પ્રમુખ બનવું છે કોઈ એમ કે મારે જિલ્લા પંચાયતનો સભ્ય બનવું છે કોઈ એમ કે મારે તાલુકા પંચાયતનો પ્રમુખ બનવું છે કોઈ કે મારે ધારાસભ્ય બનવું છે કોઈ કે મંત્રી બનવું છે બધા પોતપોતાના મનની કલ્પનાઓ કે એટલે ભાઈ નરેન્દ્રભાઈ કહેતા હું તરત જ બીજો પ્રશ્ન એને પૂછતો કે ભાઈ તારા ધારાસભ્ય થવું છે તો ધારાસભ્ય થઈને શું કરવું છે તો તરત જ માજું ખંડાવવા માંડે શું કરવું છે એની ખબર જ નહીં બની જવું છે કંઈક આ ભારતીય રાજનીતિની મર્યાદા છે મિત્રો ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા યુવા મોરચો આજે આટલા નાનકડા ફલક ઉપર માંડલ તાલુકાની અંદર વાત કરી રહ્યો છે પરંતુ એના મનની કલ્પનાઓ છે કે ભારતીય જનતા પાર્ટીની અંદર કામ કરવા વાળો યુવાન પોતાની જાતને ધ્યેય સાથે જોડે માત્ર ખાલી બનવા માટે નહીં કંઈક કરવા માટે રાજનીતિમાં આવ્યા છે બનવું એટલી જ વિચાર છે મનની અંદર સરપંચ બનવું પણ ભાઈ સરપંચ બનીને કરવું છે શું એની કોઈ કલ્પના જ નહીં મનની અંદર હવે તો તમે સરપંચ બની ગયા છો સદસ્ય બની ગયા છો તો સમાજની અપેક્ષા મુજબ તમને તમારા ગામના લોકોએ તમારા વિસ્તારના લોકોએ તમારા ફળિયાના લોકોએ તમને મત આપ્યા છે અને ભારતીય જનતા પાર્ટી સાથે નાનું મોટું તમારું જોડાણ હતું તમે આ રાષ્ટ્રવાદી પાર્ટીના કાર્યકર્તા હતા
એમના મનની અંદર ભાવ હતો કે રાષ્ટ્રવાદી પાર્ટીનો કાર્યકર્તા આપણા ગામનો સરપંચ બનશે કે આપણા ગામનો સદસ્ય બનશે. તો સરકારની યોજનાઓના માધ્યમથી નાનો મોટો લાભ મારા ગામ સુધી અથવા મારા ફળિયા સુધી આવશે આવા ભાવથી આપણને જયારે મત આપ્યો હોય ત્યારે શું કરવું છે આ મનની અંદર નક્કી રાખીએ. બની તો ગયા, હવે સરપંચ બનવું હતું, સભ્ય બનવું હતું, બની તો ગયા, પણ બન્યા પછી લોકોની અપેક્ષાઓ અને આકાંક્ષાઓ શું છે આપણી સાથે એનું કોઈ વાર એક વાર રાત્રે શાંતિથી 2-3 કલાક ફોન બંધ કરી અને આંખો બંધ કરી અને આપણે જે ઈષ્ટદેવને માનતા હોય એ ઈષ્ટદેવની સામે બેસી અને મન જરા નક્કી કરજો શના માટે મને લોકોએ મત આપ્યા છે. તમે માત્ર ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હતા, ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર છે, કેન્દ્રની સરકાર છે, ગામની અંદર કોઈ સારા કામો થશે અથવા સમાજના છેવાડાના માનવીઓ માટે જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર જે યોજનાઓ ચલાવી રહી છે આ તમામે તમામ યોજનાઓનો લાભ મારા ઘર સુધી પહોંચશે આવા આશય લઈ અને લોકોએ આપણને મત આપેલા છે. મિત્રો, આ મત લોકો તો 6 મહિના 12 મહિના 2 વર્ષ થાય ને પછી એમનો માન ભંગ થતો હોય છે. કારણ તો મત આપણે આટલા માટે આપ્યો હતો પણ સરપંચ થયા પછી 2 વર્ષ થયા પણ ગામની અંદર ક્યાંય એક નાનકડો રોડનો ટુકડો નહીં બન્યો, મારા ફળિયાની અંદર ક્યાંય સીસી રોડ નહીં બન્યો, ગામના ફળિયાની અંદર પીવાનું પાણી હજુ નહીં પહોંચતું. તો શું કામનું આપણું સરપંચ થયેલું? મેં જેમ કીધું એમ આપણે વજધારી યુવાનો છીએ, ધ્યેયવાદી યુવાનો છીએ, કંઈક નક્કી કરીને રાજનીતિમાં આવ્યા છીએ, કંઈક કરવા માટે રાજનીતિમાં આવ્યા છીએ. અને રાજનીતિમાં આવતા પહેલા અથવા સરપંચ તરીકે આવતા પહેલા મનની અંદર નક્કી કરવું પડે કે મારે શું કામ કરવું છે. યુવાન મિત્રો રાજનીતિમાં આવતા હોય છે, ઘણા બધા મનની અંદર એવો છે કે સત્તા માટે રાજનીતિમાં જઈએ, આપણે સરપંચ થઈ જઈએ એટલે વટ પડી જશે, ગામમાં મામલતદાર આવે તો એ આપણને પૂછશે, TDO આવશે તો એ આપણને પૂછશે, PSI આવશે તો એ આપણને પૂછશે, એવો વટ પડી જશે અને સત્તા આપણી ચાલશે. એટલે ઘણા બધા મિત્રો સત્તા માટે રાજનીતિમાં આવતા હોય છે, ઘણા બધા મિત્રો પ્રસિદ્ધિ માટે રાજનીતિમાં આવતા હોય છે. કોઈ સરપંચ બની ગયા, સભ્ય બની ગયા કે ભાજપના આગેવાન બની ગયા એટલે કાલ સવારથી TV વાળા બધા આવશે ને આપણું ઇન્ટરવ્યુ લેશે ને પેપરમાં ફોટા આવશે ને મજા પડી જશે. ઘણા લોકો એવા હોય છે વિત્તેષણા માટે એટલે રોકડા માટે આવતા હોય છે. આ 3 કામ માટે રાજનીતિમાં આવેલા મિત્રો 5 વર્ષ પૂરું થાય કોઈ સત્તાએ ના મળે, કારણ કે આ તો લોકશાહી દેશ છે, કોઈ એક વ્યક્તિના કહેવાથી કશું ચાલતું જ નહીં હોતું. લોકશાહી દેશની અંદર આપણે જન્મ લીધો છે, એકલા વ્યક્તિને કોઈ સત્તા જ નહીં. બીજું ક્યાંય હારી પ્રસિદ્ધિ નહીં મળતી એવું કોઈ TV વાળાએ આવતા નહીં, છાપામાં આપણા ફોટા આવતા નહીં, કંઈ થતું નહીં અને રોકડાય નહીં મળતા. તો 5 વર્ષ પૂરા થાય એટલે એની અંદરથી મન હટી જાય, મરવા દે આ બધો ધંધો, ક્યાં આ બધો ધંધો આપણે ચાલ્યો. પણ રાજનીતિમાં આવ્યા ત્યારે મનની અંદર કંઈક નક્કી કરીને આવ્યા હોય, દાખલા તરીકે રાષ્ટ્રવાદી પાર્ટી ભારતીય જનતા પાર્ટીમાં આપણે જોડાયા છીએ તો ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે એના માટે મારાથી બનતું બધું મારે કરી છૂટવું છે. જો મનની અંદર ખાલી આટલું જ નક્કી કર્યું હોય તો કામ કરવાનું હંમેશા મન થાય. 5 વર્ષ 10 વર્ષ જતા રહેશે ગમે એટલા તો એમ થશે કે ના ભાઈ મારા પ્રયત્નોથી તો થોડો થોડો ભાજપ ગામની અંદર વધ્યો છે, મને આનંદ થશે કે હું જે કામ માટે આવ્યો હતો એ કામની અંદર થોડી ઘણી તો મને સફળતા મળી છે. મેં જે પેલા 3 કામો કીધા એમાં તો કદી સફળતા નહીં મળવાની, નાની મોટી કોઈકને સફળતા મળી જશે ને તો લોકો કાઢી મૂકશે ભાઈ. પરંતુ ગામનું કામ, તાલુકાનું કામ, જિલ્લાનું કામ, ભાજપનું કામ, રાષ્ટ્રનું કામ, આ કામો મનની અંદર વિચાર્યા છે ને તો આ બધા કામો તો તમારી આવડતના કારણે આટલી મોટી ભારતીય જનતા પાર્ટીનો તમને બધાનો ટેકો છે, આ ભારતીય જનતા પાર્ટીના ટેકાના કારણે પણ આ બધા કામો તમે કરી શકવાના છો અને તમારા મનની અંદર આ કામો કર્યાનો આનંદ રહેશે તો લાંબા સમય સુધી રાજનીતિ અંદર તમે બધા કામ કરી શકશો. નાનકડા સરપંચ બન્યા છે, સભ્ય બન્યા છે એટલાથી તો આપણી રાજનીતિ પૂરી નહીં થવાની. 25-30-35 વર્ષ હજુ થયા છે આપણને, હજુ બીજા 25-30-35 વર્ષ સુધી જાહેર જીવનની અંદર કામ કરવું છે. તો કામ કરતા કરતા કેવી રીતે કામ થાય? આદરણીય નરેન્દ્રભાઈને આપણે બધા જોઈએ છે કામ કરતા, રાજ્યના અનેક મુખ્યમંત્રીઓ વિજયભાઈ, ભૂપેન્દ્રભાઈ, આનંદીબેન આ બધાને આપણે કામ કરતા જોયા છે.
જેમ નવદીપભાઈ એમ કીધું એમ કે ભારતીય જનતા પાર્ટીની અંદર કામ કરવાની એક પહેલી શરત છે, દરેક કાર્યકર્તાના મનની અંદર નેશન ફર્સ્ટ, પહેલો રાષ્ટ્ર પછી પાર્ટી, અંતમાં હું. આ મન પહેલી આ મનની અંદર ગાંઠ વાળવી પડશે. આ પાર્ટીની અંદર કામ કરવાનું હશે અને લાંબો સમય કામ કરવું હશે તો. આગળ ઉમા દીદી, હું યુવા મોરચામાં જયારે કામ કરતો હતો, યુવા ભારતી અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ હોતા હતા, એવું કહેતા કે ભારતીય જનતા પાર્ટીનો શ્રેષ્ઠ કાર્યકર્તા કોણ બની શકે. તો એ વખતે હિન્દીમાં એવું કહેતા, જિસકે મુંહ મેં શક્કર, એટલે જીભ ઉપર નકરો ગોળ રાખવાનો, જિસકે પેર મેં ચક્કર, આખો દિવસ હરતો ફરતો રહે પગની અંદર ચક્કરની જેમ, હરતો ફરતો જ રહે આખો દિવસ, ઓર જિસકે સર પે બરફ, મગજ એટલું બધું શાંત રહે. આ ત્રણ ગુણ જે કાર્યકર્તામાં છે, આ પાર્ટીનો શ્રેષ્ઠ કાર્યકર્તા બની શકશે. અને આગામી દિવસોની અંદર આ કાર્યકર્તાના માધ્યમથી જ આ રાષ્ટ્રને નેતૃત્વ જ્યારે આપવાનું છે. ભારતીય જનતા પાર્ટીની અપેક્ષા યુવાનો પાસે જ છે. અને આપણે સૌએ જોયું હશે, આ પાર્ટી એવી પાર્ટી છે કે પેઢી પરિવર્તનની અંદર પણ માને છે. પેઢી પરિવર્તન પણ કરવું પડે. વર્ષોથી 60-70-75 વર્ષ થયા હોય ત્યાં સુધી હું જ તાલુકા પંચાયતનો સભ્ય, ને હું જ જિલ્લા પંચાયતનો સભ્ય, હું જ ધારાસભ્ય, એવું આ પાર્ટીની અંદર નથી. નવા યુવાનોને તક આપે એટલા માટે પાર્ટી પણ પોતે અનેક નિર્ણયો કરતી હોય છે. એની અંદર છેલ્લી ચૂંટણીના નિર્ણયો આપણે બધાએ જોયા છે કે 60 વર્ષથી વધુ હોય તો જિલ્લા પંચાયત તાલુકા પંચાયતની ટિકિટ નહીં. હવે નવા મિત્રોને તક આપો. આપણે જ આપણા વિસ્તારની અંદર નવું નેતૃત્વ ઊભું કરવું પડે. આપણે જ આપણા વિસ્તારની અંદર, આપણા તાલુકાની અંદર, આપણા ગામની અંદર નવા યુવાનોને તક આપવી પડે. આ ભાવનાથી ઘણા બધા યુવાનોને તક મળી હશે. આ તક જ્યારે આપણને સૌને મળી છે ત્યારે યુવાનો છો આપણે બધા. નવદીપભાઈએ જેમ હમણાં વાત કરી નેશન ફર્સ્ટની, આપણે સૌ અત્યારે જોઈ રહ્યા છે એક વિશ્વયુદ્ધ જેવી પરિસ્થિતિની અંદર આપણે બધા ઉભા છીએ અત્યારે. અત્યારે કઈ ટીવીના માધ્યમથી આપણને બધી આમ પળે પળની ખબર પડે છે. અને આપણને એટલી તો ખબર પડે છે કે અત્યારે જે વિશ્વયુદ્ધ ચાલી રહ્યું છે ને, એની અંદર જે ભારતની કિંમત વધી છે દુનિયાની અંદર, એ આપણા ધ્યાનની અંદર બિલકુલ આવતી હશે. અને ભારતની કિંમત વધી જશે ના કારણે તો 130 કરોડ લોકો જેની પાછળ ઉભા છે. આખી દુનિયાને એટલી ખબર છે કે નરેન્દ્ર મોદી આ દેશના વડાપ્રધાન માત્ર નથી, પરંતુ 130 કરોડ લોકોના નેતા છે. એટલા આખી દુનિયા નરેન્દ્ર મોદી તરફ આશાભરી મીટ રાખીને દેખી રહી છે. એની સ્થિતિની પણ આપણને ખબર પડે છે. 2 દિવસ પહેલા આપણા વિદ્યાર્થીઓને ત્યાંથી નીકળવા માટે ખાર્કિવ આખું અત્યારે રશિયાએ ઘેરી લીધું છે. ત્યાં આપણા વિદ્યાર્થીઓ છે એમને સેફ પેસેજ આપવા માટે આપણા વડાપ્રધાન એક વિનંતી કરે આટલી મોટી મહાસત્તાને કે ભાઈ તમે 1-2 દિવસ યુદ્ધ વિરામ કરો, અમે અમારા લોકો જે ખાર્કિવની અંદર ફસાયેલા છે એ લોકોને સેફ બહાર કાઢી લઈએ, પછી તમારે જે કરવું એ કરજો. આખા બંને દેશો આ વાતને માન્યતા આપે છે અને યુદ્ધ વિરામ કરે છે. આપણે 2 દિવસથી ટીવીની અંદર જોઈ રહ્યા, દુનિયાના અનેક દેશના લોકો ત્યાં આગળ છે, પરંતુ કોઈ રાષ્ટ્રપ્રમુખે અથવા કોઈ વડાપ્રધાને આટલું ઇનિશિયેટિવ લઈને પોતાના દેશના નાગરિકોને નીકાળવા માટેના પ્રયત્ન નહીં કરે. જે લોકો વિદેશ નીતિ જાણે છે, જે લોકો યુદ્ધનો અભ્યાસ છે, જેને યુદ્ધ વિશે વાંચેલું છે, જેને એરલાઇન્સનો ખબર છે, આખી દુનિયાની અંદરથી જ્યારે યુદ્ધની સ્થિતિ હોય ત્યારે પોતાના નાગરિકોને સલામત રીતે બહાર કાઢવાનું જે કામ અનેક યુદ્ધોની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારના માધ્યમથી અથવા ભારત સરકારે જ્યારે જ્યારે કર્યું છે, એ રીતનું કામ જ અત્યારે યુક્રેનના યુદ્ધ દરમિયાન નરેન્દ્ર મોદી વડાપ્રધાનશ્રી કરી રહ્યા છે. વાયુસેનાના વિમાનો નાગરિકોની અવર જવર જ્યારે કરવાની હોય ને, ત્યારે કોમર્શિયલ ફ્લાઇટ્સ જે આપણા રેગ્યુલર વિમાનની અંદર આપણે ફરતા હોય ને, આ વિમાનોની અંદર જ અવર જવર થતી હોય છે. આ યુદ્ધની અંદર આપણે જોયા છે કે આપણે ભારતે વાયુસેનાના વિમાનો પણ યુક્રેન મોકલી અને ત્યાંથી મોટી સંખ્યાની અંદર એક જ ફ્લાઇટની અંદર, સાદી ફ્લાઇટ જાય આપણી તો 400 લોકો આવે, વાયુસેનાનું વિમાન જાય એની અંદર 700-800 જેટલા નાગરિકો એક સાથે આપણા દેશની અંદર રહી શકે. આ રીતનું કામ પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વની ચાલી રહી છે. મેં જેમ કીધું એમ આખી દુનિયા સદા માટે નરેન્દ્ર મોદીને માન સન્માનથી જોઈ રહી છે. આપણે બધા
नरेन्द्र मोदी नी पाछळ ढाल थईने उभा छे ने एटला माटे आखी दुनिया नरेन्द्र मोदी नी वात न मानी रही छे। आखी दुनिया ने खबर छे के देश ना 130 करोड़ लोको खबो थी खबो मिलाई नरेन्द्र मोदी नी साथे छे। एटला माटे आखी दुनिया नरेन्द्र मोदी तरफ मीट माडीने जोई रही छे। आ युवा मोर्चा ना सम्मेलन ना माध्यम थी मंडल तालुका ना मित्रों ने मारी विनंती छे। मित्रों छेल्ला 5 वर्ष दरमियान आपणे आपणा વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ન હોવાના નુકસાનો અનેક નુકસાનો આપણે જોઈ ચૂક્યા છીએ। આ વિસ્તારનું નેતૃત્વ અત્યારે ભારતીય જનતા પાર્ટીનું કમળ નથી કરી રહ્યું। એવા દિવસોની અંદર જે લોકો રાજનીતિમાં આગળ છે, જે લોકોને રાજનીતિનો અભ્યાસ છે, આ બધા મિત્રોના ધ્યાનમાં આવતું હશે કે એક ધારાસભ્ય ન હોવાના કારણે વિસ્તારને કેટલું મોટું નુકસાન હોય છે। આગામી દિવસોની અંદર જ્યારે 2022ની ચૂંટણી આવે ત્યારે મિત્રો નાની મોટી બધી વાત ભૂલી જઈએ। આ વિસ્તારના વિકાસ માટે આ વિરમગામ વિધાનસભાની અંદરથી ભારતીય જનતા પાર્ટીનું એક કમળ ગાંધીનગર પહોંચે અને આખી દુનિયાના મનની અંદર જે ભાવ છે કે આ દેશના 130 કરોડ લોકો નરેન્દ્ર મોદી પાછળ ઊભા છે, એવી રીતે જ આગામી દિવસોની અંદર આ વિરમગામ વિધાનસભાના આપ સૌ નાગરિકો ભારતીય જનતા પાર્ટીની પડઘેડી ખમ ઉભારો, એ જ આશા। ભારત માતા કી જય, વંદે માતરમ। ખૂબ ખૂબ આભાર સદગુરુ ગોસ્વામી સાહેબનો, એમને એમના વિચારો રજૂ કર્યા। હવે આપણે દરેક સરપંચ અને સભ્યોને સન્માનવાનો કાર્યક્રમ આપણે શાંતિ જાળવશું। જેમ હું નામ બોલું એમ એ ગામના સરપંચ અને એની સાથેના યુવા સભ્યો આવે એટલે બધાને એવું ના થાય, એમાં 35 વર્ષથી નીચેનાનું રાખ્યું છે, ક્યાંય કોઈનું સન્માન પત્ર બાકી હશે તો યુવા મોરચો એને બનાવડાવી અને ઘરે પહોંચતું કરશે, એટલે કોઈ એવું ના રહેતા કે આજે હું અહીંયા આયા ને કદાચ આ તો ભૂલથી રહી ગયું હોય તો, એટલે પહેલા એ વાતની ચોખવટ કરી લેશું। હવે હું સૌ જે ગામનું નામ બોલું એ સરપંચ અને એના સભ્યોની સાથે ઉપર આવી જાય, સન્માન પત્ર અને ખેસ પહેરાઈ અને એમનું સ્વાગત કરશે આપણી જિલ્લાની ટીમ। તો સૌ પ્રથમ આપણા ઢેડાસણાના યુવા સરપંચ અને યુવા મોરચાના તાલુકાના ઉપપ્રમુખ છે એવા પટેલ રાકેશભાઈ તથા એમની સાથેના સભ્યો દક્ષાબેન જયમીનભાઈ બે પણ જોડાય, ઝડપથી એ આવે। ભરતપુર સોરી ગામનું નામ ઢેડાસણાનું હવે સરકારે પણ સુધારો કરી અને જિલ્લા ભાજપે રજૂઆત કરી ભરતપુર થઈ ગયું છે, એટલે આપણે પણ હવે શબ્દને ભરતપુર તરીકે ઉપયોગ કરીશું। હવે વિચ્છળ ના સરપંચ નરેશભાઈ ખોડાભાઈ પરમાર અને એમની સાથેના ત્રણ સભ્યો વિશાલભાઈ મંગળભાઈ અને સપનાબેન પટેલ એ પણ એમના સરપંચ સાથે ઝડપથી કોઈ સ્ટેજ ઉપર આવી જશે। હવે ડઢાણા ગામના વિમળાબા વિપુલસિંહ ઝાલા અને એમના બે સભ્યો વખતબા અને રાહુલભાઈ પ્રભુજી અને કંચનબા જીતેન્દ્રસિંહ એ પણ વિમળાબા વિપુલસિંહ ચાલા સરપંચ ડઢાણા ગામના સરપંચ અને એના સભ્યો કદાચ કોઈ ના હોય તેના પ્રતિનિધિ ગામમાંથી હાજર હોય તો આવીને એમનું સન્માન પત્ર સ્વીકારી લેશે। પછી દાલોદ ગામના સભ્ય રાવણ જયદેવભાઈ અને કિશનભાઈ જીવણભાઈ સિંધવ જે પણ આપણા યુવા મોરચાના કાર્યકર છે તો દાલોદના બે સભ્યોને વિનંતી કે ઝડપથી સ્ટેજ ઉપર પછી આવી જાય। દાલોદના સરપંચ દેવાભાઈ ભરવાડ એંદલા ગામના આશાબેન સૌભાગ્નીબેન રામસિંહભાઈ આશાબેન
એટલાના સભ્ય આશાબેન, સૌભાગ્યનીબેન, રામસિંહભાઈ અને આશાબેન આ ચારે ઝડપથી એટલાના જે કોઈ હાજર હોય ઝડપથી પછી સ્ટેજ ઉપર આસલપુર બેચરાજીના સરપંચ શ્રી કાજલબેન, સુરેખાબેન, સભ્ય શ્રી જ્યોત્સનાબેન, સજનબેન, ચંદ્રિકાબેન આસલપુર બેચરાજી આસલપુર પછી હરિપુરા વિનુભાઈ, ઈશ્વરભાઈ ઠાકોર, સરપંચ શ્રી જ્યોત્સનાબેન, મહેશજી, હેમતાજી, વિષ્ણુજી, ભરતજી અને કિંજલબેન કે સરપંચ અને એમના સભ્યો કદાચ સરપંચ ના હોય તેના પ્રતિનિધિ જઈ અને સન્માનપત્ર સ્વીકારશો. જાલીસણા કિરણબા, હરપાલસિંહ ઝાલા, મલેક નરસિંહબાનુ, તનવીર ખાન ઠાકોર, રાધાબેન દશરથજી, મેઘાબેન, અશ્વિનભાઈ પટેલ, જાલીસણાના આટલા લોકો ઝડપથી સ્ટેજ ઉપર જઈને એમને હું સન્માન પત્ર સ્વીકારશે. જાલીસણા પછી કાચરોલ રમીલાબેન બળદેવજી ઠાકોર, કંચનબેન જવાનસંગ ઠાકોર, શોભનાબેન ગિરીશભાઈ પટેલ, કમલેશભાઈ ચંદુભાઈ પટેલ, રાજુજી ઝેણાજી ઠાકોર, હા સરપંચ સાહેબ. કડવાસણ ના સરપંચ મનુભાઈ તથા એમના ટીમ સભ્યો નીતાબેન ભરતભાઈ ડોડિયા, લાભુબેન નાનુભાઈ ભરવાડ, ભગવતીબેન જગદીશભાઈ ડોડિયા, ગોવિંદભાઈ ભગવાનભાઈ ડોડિયા, કડવાસણ. કાચરોલવાળા પછી કડવાસણ જાય આપણે. કડવાસણ આપણા ઘરનું છે. કડવાસણના સરપંચશ્રી અને સભ્યોશ્રી સન્માનપત્ર સ્વીકારશે. એના પછી કાનપુરા કિરણજી બળદેવજી ઠાકોર, રણજીતસિંહ કડવાજી ઠાકોર, અરવિંદભાઈ જયંતિભાઈ વાઘેલા એ ઝડપથી સ્ટેજની નજીક આવશે એટલે કાનપુરાના ત્રણેય સભ્યશ્રીઓ એમનું સન્માનપત્ર સ્વીકારશે. જેના સન્માન પત્ર સ્વીકારી જાય એ આપણે ઝડપથી જગ્યા કરશું એટલે અન્ય ગામના સરપંચના સભ્યો ઉપર આવી શકે. જિલ્લા યુવા મોરચાની ટીમ, તાલુકા યુવા મોરચાની ટીમ પણ સ્વાગત કરવા સ્ટેજ ઉપર એમનું સ્થાન લેશે. આ કાનપુરા સીણા જ આપણું માંડલ તાલુકાનું કાનપુરા સીણા. પછી કરશનપુરાના સરપંચ શ્રી લક્ષ્મીબેન હેમંતસંગ ઠાકોર, કમલેશજી વિરમજી ઠાકોર, પ્રકાશકુમાર મગનભાઈ સોલંકી, મનીષાબેન કલ્પેશકુમાર ઠાકોર ત્રણ સભ્યો છે. તો કરશનપુરા વાળા તમામને વિનંતી કરું કે સ્ટેજની નજીક આવી જાય. એ પછી માંડલ ગામ માંડલ દક્ષાબેન વિનોદભાઈ વસાવા, સુજનાબેન ભરતભાઈ આદરિયાણા, વસંતીબેન સતીશભાઈ ઠાકોર, ભવાનજી નવગણજી ઠાકોર માંડલના ચારે સભ્યો ઝડપથી કરશનપુરાના ગ્રામજનો ઉતરે એના સભ્યો પછી તરત જ માંડલ વચ્ચે. પછી માનપુરા વાળા સ્ટેટની નજીક આવી જશો. ભાવનાબેન મેરુજી ઠાકોર, માયાબેન ચેતનજી ઠાકોર. માનપુરાનું એક એવું છે કે આઝાદી પછી ક્યારેય માનપુરા ગામમાં ચૂંટણી થઈ નથી.
માનપુરામાં વર્ષોથી બિનહરીફ સરપંચ ગામ નક્કી કરી અને વરણી કરે છે, તો માનપુરાને વિશેષ અભિનંદન આપીએ છીએ. ભાવનાબેન મહેરુજી ઠાકોર જે આપણા તાલુકા ભાજપ માનપુરા ભાવનાબેન મહેરુજી ઠાકોર જે તાલુકા ભાજપના આપણા ઉપપ્રમુખ છે. માનપુરામાં આઝાદી પછી જ્યારની પંચાયત અસ્તિત્વમાં આવી ત્યારથી કોઈ દિવસ ચૂંટણી થઈ નથી, એટલે એ ગામને આજે આપણે બધા સૌ તાળીઓથી વધાવશું. અને જિલ્લાના આગેવાનોને પણ કહું કે આ ગામમાં વડીલો મળી અને સમરસ સભ્યો અને સરપંચની ચૂંટણી કરી નાખે છે. મીઠાપુરના ઠાકોર અશોક કુમાર અજમલજી મીઠાપુર ઠાકોર અશોક કુમાર અજમલભાઈ સભ્યશ્રી, નાના ઉભડાના સરપંચશ્રી અને સભ્યશ્રીઓ અનિલકુમાર પ્રતાપજી, હેતલબેન, પ્રવીણભાઈ, પૂનમબેન અને મેહુલભાઈ ઝડપથી સ્ટેજની નજીક આવી જાય. નાના ઉભડા, નાના ઉભડા પછી નવા ગામના પણ સભ્યશ્રીઓ અહીં સ્ટેજની નજીક આવી જશે. નાના ઉભડા સરપંચ અને એમના સભ્યો, નવા ગામના મુકેશ નાગરભાઈ પંચાલ, નાગેન્દ્ર કુમાર નોગણભાઈ જાદવ, હવે ઝડપથી સ્ટેજની નજીક આવી જાય. નાયકપુર વાળા બે સભ્ય અહીં આવી જાય, લાલજીભાઈ અમૃતભાઈ ચૌહાણ અને મહેશ રંગાજી ઠાકોર. ભરવાડ સતનભાઈ રઘુભાઈ નાયકપુર, ઓળકી ગામના સરપંચ અને સભ્યશ્રી સ્ટેજની નજીક આવી જાય. ઓળકી લાલજીભાઈ તખુજી ઠાકોર, ઠાકોર અલકાબેન, રોહિત કુમાર, ઓળકી લાલજીભાઈ તખુજી ઠાકોર અને ઠાકોર અલકાબેન રોહિતભાઈ પરમાર નવીનભાઈ, પરમાર મનીષાબેન અને ઠાકોર બગુબેન સુરસંગજી અને ઠાકોર રામુબેન ગોવિંદભાઈ, આ સર્વ સભ્યશ્રી તાલુકા ભાજપના યુવા ઉપપ્રમુખ નોગણજી પણ સાથે જોડાશે. રખિયાણા રીબડી, રીબડી ગામના સભ્યશ્રીઓ ઠાકોર પ્રવીણભાઈ, ભરવાડ હેતલબેન, પટેલ સુનિલકુમાર અને ભરવાડ શેલાભાઈ, શેલાભાઈ શેલાભાઈ એન્કરને પૂછ લો
જોડાવાના નહીં કોઈ કહેતા હતા એટલે કહું છું જોડાવાળા એ જ એટલે તો આયા એ જ મહત્વ ખબર નહીં કોઈને હલો મારા ગોવિંદભાઈ બોલાય લો શેર શેર વિજયભાઈ દલપતભાઈ પ્રજાપતિ અને ભીખીભાઈ અશોકભાઈ ઠાકોર ઝડપથી સ્ટેજ જોડે આવે શેર રોજગાર કચેરી શેર વિજયભાઈ દલપતભાઈ પ્રજાપતિ અને ભીખીભાઈ અશોકભાઈ ઠાકોર સીણજ સીણજ કિરણબા ભરતસિંહ ઝાલા સીણજ ની આખી ટીમ ઝડપથી આવી જાય કશું પણ તમારી ટીમ ને મોકલો સીણજ ની સરપંચ ના સભ્યો સીણજ ની ટીમ આવી જાય કિરણબા સોનલબેન પિંકીબા લીલાબા ગૌરીબેન દાદુબા લક્ષ્મીબા સોલગામ સોલગામ ઓકે છે ચાલુ ભારતીય જનતા યુવા મોરચાના માધ્યમથી સમગ્ર રાજ્યની અંદર 35 વર્ષથી મિત્રો જે પોતાની જાતને સમાજની સેવા કરવા માટે સરપંચના રૂપમાં કે ગ્રામ પંચાયતના સદસ્યના રૂપની અંદર ચૂકાયા છે આવા મિત્રોના સન્માન માટેનો કાર્યક્રમ ભારતીય જનતા યુવા મોરચાના માધ્યમથી આજ રોજ સૌ કાર્યકર્તા મિત્રોને વિનંતી કે યુવા મોરચાના પ્રમુખશ્રીએ સુંદર ભોજન વ્યવસ્થા કરેલ છે કાર્યક્રમ હવે પૂર્ણતાના આરે છે થોડી વાર રાહ જોશું પણ ભોજન લઈને સૌએ છૂટા પડવાનું છે સમાજની અંદર તમામ લોકો સુધી તમામ સરકારી સગવડો સરકારી સેવાઓ પહોંચે આશયથી કામ કરી રહી હોય ત્યારે આ યુવાનો જે પોતે રાજનીતિની અંદર પોતાની જાતનું પદાર્પણ કરી રહ્યા છે આ તમામ મિત્રોને આ તકે ભારતીય જનતા પાર્ટી વતી ખૂબ શુભેચ્છા આપીએ છીએ અને આગામી દિવસોની અંદર માંડલ તાલુકાના વિકાસ માટે આ તમામ યુવાનો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ અને રાજ્યના વિકાસની અંદર મદદરૂપ થાય એવી શુભેચ્છા આપીએ છીએ ઓકે થેન્ક યુ